कुंज विहारी जय गोपीजन वल्लभ गिरिवरधारी जय गोपीजन वल्लभ गिरिवरधारी जय राधव कुंज विहारी जय राधव कुंज विहारी यशोदानंदन व्रज जन रंजन यशोदानंदन व्रज जन रंजन यमुना तीरा वनचारी यमुना तीरा वनचारी जय राधव कुंज विहारी जय राधव कुंज विहारी जय गोपीजन वल्लभ गिरिवरधारी जय गोपीजन वल्लभ गिरिवरधारी राधा माधव कुंज विहारी जय राधा माधव कुंज विहारी। हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु दंडवत प्रणाम। प्रणाम અને હૃદયપૂર્વકનું સ્વાગત છે આપ સર્વનું શ્રી શ્રી રાધાકૃષ્ણ મંદિર ઇસ્કોન પ્રભુજી દંડવત પ્રણામ. દંડવત પ્રણામ અને હૃદયપૂર્વકનું સ્વાગત સર્વનું। આજે આપણે નામનિષ્ઠા પ્રભુજીએ નવું એક ઇનિશિયેટિવ શરૂ કર્યું છે કે 32 માળા એક સાથે સવારના 3 વાગ્યાથી 7:30 વાગ્યા સુધી। એટલે એ કાર્યક્રમના કારણે આપણે આપણો ભાગવતમનો ક્લાસ 1 કલાક લેટ કર્યો અને કારણ કે 18 ડેઝ પણ નથી ચાલુ, સો વી યુટિલાઇઝ ધેટ। ચાલો સાથે પ્રાર્થના કરીશું। ओम अज्ञान तिमिरान्धस्य ज्ञानाञ्जन शलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्री गुरुवे नमः। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजन सहितं श्री कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सगण ललितान् श्री विशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीन बंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णववृंद की जय, श्रीला प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भागवतम की जय, सदगुरुदेव की जय। नमो विष्णुपादाय कृष्ण प्रेष्ठाय भूतले श्रीमते जय पताका स्वामिनिति नामिने। नमो आचार्य पादाय निताय कृपा प्रदायिने गौर कथा धामदाया नगर ग्राम तारिणे। नमो विष्णुपादाय कृष्ण प्रेष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनिति नामिने।
नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर गदाधर श्रीवासादि गौर भक्त वृंद। जय श्री कृष्ण कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्णा कृष्णा कृष्ण कृष्णा कृष्ण हरे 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 राम हरे राम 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 हरे हरे। ओम नमो भगवते हरे कृष्ण वासुदेवाय। प्रभु जी प्रणाम। ओम नमो ओम नमो भगवते वासुदेवाय। वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम ओम नमो नमो भगवते भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। वासुदेवाय। जन्माद्यस्य यतो अन्वयादितरतश्चार्थेषु अभिज्ञः स्वराट्। जन्मादस्य यादिरतव स्वाभिघ्नलीलात्। तेने ब्रह्महृदाय आदिकवये मुह्यन्ति यत् सूरयः। तेने ब्रह्महृदाय आदिकवये मुह्यन्ति यत् सूरयः। तेजो वारिमृदां यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा। तेजो वारि ताम यत्र त्रिसर्गो मृषा। धाम्ना स्वेन सदा निरस्तकुहकं सत्यं परं धीमहि। धाम्ना स्वेन सदा निरस्तकुहकं सत्यं परं धीमहि। धर्मः प्रोजितकैतवोऽत्र परमो निर्मत्सराणां सताम्। धर्म प्रोजित कैवोत्र परमो निर्मत्सराणां सताम्। वेद्यं वास्तवमत्र वस्तु शिवतं तापत्रयोन्मूलनम्। वेदं वास्तवमस्वदं तापत्रयोन्मूलनम्। श्रीमद्भागवते महामुनिकृते किं वा परैरीश्वरः। श्रीमद्भागवते महामुनिकृते किं तद्योरिद्यवरुध्यतेऽत्र कृतिभिः शुश्रूषुभिस्तत्क्षणात्। सद्यो निगमकल्पतरोर्गलितफलम् शुकमुखादमृतद्रव संयुतम्। निगमकल्पतरो गलितफलं सुखमुखादमृतद्रवसंयुतम्। पीबत भागवतं रसमालयं मुहुरहो रसिकः भुवि भावुकः। पिबत भागवतं रसमालयम्
मुहुरहोरसिका विभावुकाः नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् नारायणं नरोत्तमम् देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत् सरस्वतीं व्यासं जयामुदीरये गुणवतां स्वकथाः कृष्णः पुण्यश्रवणकीर्तनः शृण्वतां स्वकथा द्वितीयन्तस्थो हि अभद्राणि विधुनोति सुरेत्सताम् नष्टप्रायेषु अभद्रेषु नित्यं भागवत सेवया अभद्रेषु भागवत सेवया भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी भगवते उत्तम શ્લોક એવા ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ થવાથી શું થાય છે તો આપણે આગળ શ્લોકમાં જોયું ને તાપત્રયો ઉન્મૂલનમ ત્રણ પ્રકારના તાપ છે આધિ ભૌતિક આધિ દૈવિક અને આધ્યાત્મિક ઉન્મૂલનમ મૂળમાંથી એમનો નાશ થઈ જાય છે અને બધું જ અભદ્ર અકલ્યાણ અશુભ અજ્ઞાન એ લગભગ નષ્ટ થઈ જાય છે નિત્ય કરવું પડે શ્રીમદ ભાગવતમનું સેવન ભક્ત ભાગવતની સેવા રેગ્યુલર રાઈટ લાઈક તમે બધા રેગ્યુલર છો ઇન સુદામા સેવા રાઈટ કારણ કે એ પણ એક સેવા છે ને સો ઇફ યુ કન્ટિન્યુ ડુઈંગ ઇટ પરસિસ્ટન્ટલી કન્સિસ્ટન્ટલી સબમિસિવલી એન્ડ એટેન્ટિવલી તો આપણે ચોક્કસ આનું ફળ મળ્યા વગર છૂટકો છે નહીં ઇટ ઇઝ વેરી વેરી ઇફેક્ટિવ પ્રોસેસ બહુ જ અસરકારક પદ્ધતિ છે એટલે દાખલા તરીકે જ્યારે શ્લોક્સ જે હોય આપણા શરૂઆતના શ્લોક જે છે એ શ્લોક પણ આપણે યાદ કરીએ ને દાખલા તરીકે કોઈ દિવસ આપણે એટેન્ડ ના થયો ક્લાસ પણ જે શરૂઆતના આપણા જે આ બધા શ્લોક છે જન્માદસ્ય છે ધર્મ પ્રોજિત છે નિગમ કલ્પતરો ગલિત ફલમ છે અને પછી નારાયણ નમસ્કૃત્યમ શૃણવતામ સ્વકથા કૃષ્ણ નષ્ટપ્રાય સ્વભદ્રેષુ ઇફ યુ રેસાઇટ ધીસ વર્સિસ યુ નો ઇટ ગિવ્સ ઇમિડિયેટ બ્લેસિંગ્સ યસ કીર્તિકુમાર પ્રભુ આજના જપા વોરિયર્સના નામ લેશો હરી બોલ હરે કૃષ્ણ પ્રભુજી અંકિત અધ્યારો પ્રભુજી અનિતાબેન ગોહિલ માતાજી પાર્થ દવે પ્રભુજી ધર્મેશ્વર કૃષ્ણાદાસ પ્રભુજી હીર પટેલ માતાજી કૌશિકા માતાજી પૂનમ મંડલ માતાજી હિરલ પાઠક માતાજી જયેન્દ્ર પંચાલ પ્રભુજી ડોક્ટર જિગ્નેશ કોશિયા પ્રભુજી સુરેશભાઈ પ્રભુજી બિનિતા પટેલ માતાજી બિન્ની પાસવાલા માતાજી જયેશ ડોડિયા પ્રભુજી ડોક્ટર પ્રકાશ પ્રભુજી બાપુ અમરસિંહજી પ્રભુજી ચંદુભાઈ પટેલ પ્રભુજી લક્ષ્મીબેન પટેલ માતાજી જય કિશોરી દેવીદાસી માતાજી વિક્રમ પ્રજાપતિ પ્રભુજી જ્યોતિ વડગામા માતાજી નિર્મલા બારોટ માતાજી ડોક્ટર કૃપાલી લાડવા માતાજી ભૂપત મોરવાડિયા પ્રભુજી જયશ્રી પટેલ માતાજી ઉર્મિલા સાધુ માતાજી ગુરુનાથ પ્રભુજી સ્વભક્તિ શ્રીયા દેવીદાસી માતાજી ડોક્ટર હેતલ મિસ્ત્રી માતાજી સંજય માગરોલિયા પ્રભુજી વિજયા ઝાલા માતાજી જિગ્નેશ દરબાર પ્રભુજી ચિરાગ પાઠક પ્રભુજી લલિત કુમાર વેદ પ્રભુજી જયમાલા કુમાવત માતાજી અમરીશ પટેલ પ્રભુજી નેહલ પંચાલ માતાજી કલ્પના પટેલ માતાજી મુકેશ પ્રભુજી ગીતા સથવારા માતાજી સ્વાતિ માતાજી અમિતા રાવલ માતાજી નૈનેશ પ્રભુજી શૈલેષ કુમાર ભટ્ટ પ્રભુજી ભાવના માતાજી અને ધ્રુવી પટેલ માતાજી ટોટલ 47 છે પ્રભુજી 47 હરે કૃષ્ણ
હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુ તમારી સેવા માટે અને બધા જપા વોરિયર્સમાં જોડાયેલા ભક્તોનું ખૂબ ખૂબ અભિવાદન છે. ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ એન્ડ ઓસ્પિશિયસ ટુ ચેન્ટ ટુગેધર. યસ, ચાલો. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 14મો અધ્યાય આપણે કયા લેવાના છે? 38 ને 39, રાઈટ? ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ટુ રિસાઇટ ઇટ લાઉડલી. ભાગવતમના શ્લોકો જેટલી ફેફસામાં હવા હોય, જેટલી શક્તિ આપી હોય ને, બધી જ શક્તિ સાથે બોલવા જોઈએ. Okay, let me share. અડત્રીસમો શ્લોક બોલશું આપણે. લેટ મી મેક co-host અમરીશ પટેલ, then જિગ્નેશ દરબાર પ્રભુ is not there, અને કુમાર. જન્માષ્ટમીનો તહેવાર નજીક આવી રહ્યો છે. મહાન દિવસ છે અને આપણે બધાએ એ દિવસે ઉપવાસ આદિ જે કંઈ પણ બીજા આપણી પ્રાર્થનાઓ હોય, પ્રયત્નો હોય, એ બધા કરવા માટેની અત્યારથી જ તૈયારીઓ કરવી જોઈએ. વી શુડ પ્લાન નાઉ ઓનવર્ડ્સ. ઘરે મોટો પ્રસંગ હોય તો કેવી તૈયારીઓ કરીએ, એવી રીતે. યદ બાહુદંડાભ્યુદયાનુજીવિનો યદુપ્રવીરાય કુતો ભયામુહુ. યદ બાહુદંડાભ્યુદયાનુજીવિનો યદુ પ્રવીરાય કુતૂહયામુહુ. અધિક્રમંત્યંગધ્રિમીર રાહ્યતામ બલાત પ્રભામ સુધર્મામ સુરસત્તમોચિતામ. અધિક્રમંત્યદ્રિમીરાયતા બલાત ત્વામ સુધર્મા સુરસત્તમોચિતામ. યદ બાહુદંડાભ્યુદયાનુજીવિનો યદુપ્રવીરાય કુતો ભયામુહુ. યદ બાહુદંડાભ્યુદયાજીવિનો યદુ પ્રવીરાય કુતૂહયામુહુ. અધિક્રમંત્યંગદ્રિમિરાયતામ બલાત સભામ સુધર્મામ સુરસત્તમોચિતામ. અધિક્રમંત્યદ્રિમિરાયતા બલાત સભામ સુધર્મા સુરસત્તમોચિતામ. યદ બાહુદંડાભ્યુદયાનુજીવિનો યદુપ્રવીરાય કુતો ભયામુહુ. યદ બાહુદંડાભ્યુદયાજીવિનો યદુપ્રવીરાય કુતૂહયામુહુ. અધિક્રમંત્યંગદ્રિમિરાયતામ બલાત અધિક્રમંત્યંગદ્રિમિરાયતામ બલાત પ્રભામ સુધર્મામ સુરસત્તમોચિતામ. અધિક્રમંત્યદ્રિમિરાયતા બલાત સભામ સુધર્મામ સુરસત્તમોચિતામ. ખરેખર શબ્દાર્થ અમુક અઘરા છે, એટલે જે કોઈ પણ લીડ કરે શાર્પલી વાંચવામાં મિસ્ટેક ન થવી જોઈએ, બોલવામાં મિસ્ટેક ન થવી જોઈએ. યદ બાહુદંડા ભ્યુ છે દયાનું જીવીનો, પછી યદુ પ્રવિદા યકુતો ય અને ય જોડેલો છે. યકુતો ભયામયા મુહુ. ખબર નહીં પડી જ ને દાડાનો. પ્લીઝ મ્યુટ હર. અધિક્રમંત્યંગ અંગ છે. અધિક્રમંત્યંગ દ્રિભિરાહ્યતામ બલાત. દ્રિભિરાહ્યતામ બલાત સભામ સુધર્મામ સુરસત્તમોચિતામ. રાઈટ, લાઈક ધેટ. આજે 39મો પણ લેવાની ઈચ્છા છે. તો 5 પ્રભુજી, 5 માતાજી આ શ્લોક બોલે અને પછી નેક્સ્ટ શ્લોક બાકીના બોલી શકે છે. યસ પ્રભુજી. યદ બાહુદંડાભ્યુદયાનુજીવિનો યદુ પ્રવીરાય કુતો ભયામુહુ.
यद्बाहुदण्डाभ्युदयादिविनो यदुप्रविराह कुतो भयामुः अधिक्रमन्त्यङ्गद्रिभिराहतां बलात् सभां सुधर्मां सुरसत्तमोचिताम् अधिक्रमन्त्यङ्गद्रिभिराहता बलात् सुधर्मा सत्तमोचितात् यद्बाहुदण्डाभ्युदयानुजीविनो यदुप्रवीराय तु भयामुः यद्बाहुदण्डाभ्युदयाजीविनो यदुप्रविराह कुतो भयामुः अधिक्रमन्त्यङ्गद्रिमिराह्यतां बलात् सभां सुधर्मासुरसत्तमोचिताम् अधिक्रमन्त्यङ्गद्रिभिराहता बलात् सभां सुधर्मासुरसत्तमोचिताम् यद्बाहुदण्डाभ्युदयाजीविनो यदुप्रविराह कुतो भयामुः अधिक्रमन्त्यङ्गद्रिभिराहता बलात् सभां सुधर्मासुरसत्तमोचिताम् यद्बाहुदण्डाभ्युदयानुजीविनो यदुप्रवीराय कुतो भयामुः यद्बाहुदण्डाभ्युदयानुजीविनो यदुप्रवीराय तो भयामुः अधिक्रमन्त्यङ्गद्रिभिराहतां बलात् सभां सुधर्मां सुरसत्तमोचिताम् अधिक्रमन्त्यङ्गद्रिभिराहतां बलात् सुरसत्तमोचिताम् यद्बाहुदण्डाभ्युदयानुजीविनो यदुप्रवीराय कुतो भयामुः यद्बाहुदण्डाभ्युदयानुजीविनो यदुप्रवीराय कुतो भयामुः अधिक्रमन्त्यङ्गद्रिभिराह्यतां बलात् सभां सुधर्मां सुरसत्तमोचिताम् अधिक्रमन्त्यङ्गद्रिभिराहतां बलात् सुरसत्तमोचिताम् यद्बाहुदण्डाभ्युदयानुजीविनो यदुप्रवीराय कुतो भयामुः यद्बाहुदण्डाभ्युदयानुजीविनो अधिक्रमन्त्यङ्गद्रिभिराहतां बलात् सभां सुधर्मां सुरसत्तमोचिताम् यद्बाहुदण्डाभ्युदयानुजीविनो यदुप्रवीराय कुतो भयामुः यद्बाहुदण्डाभ्युदयानुजीविनो यदुप्रवीराय कुतो भयामुः
अधिक्रमन्त्य द्रिमिराहतं बलात् सभां सुधर्मासुरसत्तमोचिताम् यद्बाहुदण्डाभ्युदयानुजीविनो यदुप्रवीराय कुतो भयामुः अतिक्रमन्त्यङ्गद्रिभिरायतां बलात् सभां सुधर्मां सुरसत्तमोचिताम् यद्बाहुदण्डाभ्युदयानुजीविनो यदुप्रवीराप्यकुतो भयामुः अधिक्रमन्त्यद्रिभिरारुतां बलात् सभां सुधर्मां सुरसत्तमोचिताम् શબ્દાર્થ લેશું આપણે, પછી ભાવાર્થ અને અનુવાદ. Let us take things. Trying to send. Krishna Hare Krishna, Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama, Rama Rama. યત જેમની બાહુદંડ ભુજાઓ, અભ્યુદય ત્રિ પ્રભાવિત, અનુજીવીન હંમેશા જીવતા, યદુ યાદવો, પ્રવીરાહા મહાન વીરો, हि अकुतो भयाहा सर्ववात निर्भय, मुहुः निरंतर, अधिक्रमंती अतिक्रमण करे छे, अंघ्रिभिः पग वडे, अंघ्री હતું એ, હા. આયતામ લાવ્યા, બલાત બળજબરીથી, સભામ સભાગૃહ, સુધર્મામ સુધર્મા, સુરસત્તમ દેવશ્રેષ્ઠો, ઉચિતામ લાયક. Translation by His Divine Grace, Abhay Charanarvind, A.C. Bhaktivedanta Swami Srila Prabhupada. Srila Prabhupada ki jai. ભગવાન શ્રી કૃષ્ણની ભુજાઓનું રક્ષણ પામેલા યાદવ વીરો દરેક બાબતે હંમેશા નિર્ભય રહે છે અને તેથી દેવ શ્રેષ્ઠોને યોગ્ય પણ તેમની પાસેથી આંચકી લેવાયેલા સુધર્મા સભાગૃહ પર પણ તેઓ પદક્રમણ કરે છે. બહુ સરસ પરપટ છે, એકદમ એને કહેવાય ને કે આઈ ઓપનિંગ પરપટ છે. સ્વભક્તિ શ્રીયા દેવી દાસી માતાજી પાવાર્થમાં છે. હરે કૃષ્ણ પ્રભુજી, અવાજ આવે છે મારો? બરાબર આવે છે. દંડવત પ્રણામ.
ભાવાર્થ શ્રીલ પ્રભુપાદ દ્વારા શ્રીલ પ્રભુપાદની જય. જેઓ ભગવાનના પ્રત્યક્ષ સેવકો છે તેમને સર્વ ભયમાંથી ભગવાનનું રક્ષણ મળે છે અને તેઓ શ્રેષ્ઠ વસ્તુઓનો ઉપભોગ કરે છે, ભલે પછી તે બળજબરીથી એકઠી કરેલી હોય. ભગવાન બધા જીવો સાથે સમાન રીતે વર્તે છે, પણ તેઓ ભક્ત વત્સલ હોવાથી પોતાના શુદ્ધ ભક્તો તરફ પક્ષપાત દાખવે છે. ભૌતિક જગતની શ્રેષ્ઠ વસ્તુઓથી સમૃદ્ધ થયેલું દ્વારકાનગર સમૃદ્ધિથી છલકાતું હતું. દરેક રાજ્યમાં તેના મોભાને અનુરૂપ એવું રાજ્ય સભાગૃહ બાંધવામાં આવે છે. સ્વર્ગલોકમાં શ્રેષ્ઠ દેવોને શોભે એવું સુધર્મ નામનું સભાગૃહ હતું. આવું સભાગૃહ પૃથ્વી ઉપર તો કોઈ રાજ્યમાં હોઈ શકે નહીં, કારણ કે કોઈ એક રાજ્ય ભૌતિક રીતે ગમે તેટલું વિકસિત હોય તો પણ પૃથ્વીનો માનવી એવી રચના કરવા શક્તિમાન નથી. પણ ભગવાન કૃષ્ણની પૃથ્વી ઉપર હયાતી દરમિયાન યાદવ વીરો બળપૂર્વક દેવ સભાગૃહને ધરતી ઉપર લઈ આવ્યા ને તેને દ્વારકામાં સ્થાપિત કર્યું. તેઓ આવું બળ વાપરવા શક્તિમાન બન્યા, કારણ કે તેમને પરમેશ્વર ભગવાન કૃષ્ણના લાડ અને સંરક્ષણની ખાતરી હતી. બીજા શબ્દોમાં કહીએ તો ભગવાનને તેમના શુદ્ધ ભક્તોને વિશ્વની ઉત્તમ વસ્તુઓ અર્પણ કરે છે. વિશ્વમાં ઉપલબ્ધ એવી શ્રેષ્ઠ સુખ સગવડો ભગવાન કૃષ્ણને યાદવોએ અર્પણ કરી હતી અને તેના બદલામાં આવા સેવકો રક્ષિત અને નિર્ભય હતા. ભૂલકણો બદ્ધ જીવ ભયભીત હોય છે, પણ જેવી રીતે પોતાના પિતાની કૃપા ઉપર સંપૂર્ણપણે નિર્ભર એવું બાળક કદી કોઈથી ભયભીત થતું નથી, તેમ એક મુક્ત આત્મા કદી ભયભીત હોતો નથી. જીવ જ્યારે ઊંઘમાં હોય ને ભગવાન સાથેનો પોતાનો નિત્ય સંબંધ ભૂલી જાય છે, ત્યારે ભય તેને માટે એક પ્રકારનો ભ્રમ હોય છે. ભગવદ્ ગીતા 2.20 જણાવ્યા પ્રમાણે પોતાના મૂળ સ્વરૂપે જીવ કદી મરતો નથી. તો પછી ભયભીતતાનું કારણ શું છે? એક માણસ સપનામાં વાઘથી બીતો હોય, પણ તેની બાજુમાં જાગતો હોય તેવા માણસને ત્યાં વાઘ દેખાતો નથી. સપનું જોતા અને જાગતા બેઠેલા તે બંનેને માટે વાઘ એક કલ્પના છે, કારણ કે વાસ્તવમાં ત્યાં વાઘ છે જ નહીં. પણ પોતાના જાગૃત જીવનને ભૂલી જનાર માણસ ભયભીત છે. જ્યારે જે માણસ પોતાના સ્વરૂપને ભૂલી ગયો નથી તેને બિલકુલ ભય નથી. આમ યાદવો ભગવાનની સેવામાં સંપૂર્ણ જાગૃત હતા અને તેથી તેમને ડરાવનાર વાઘ હતો જ નહીં. જો ખરેખર વાઘ હોત તો પણ તેમનું રક્ષણ કરનારા ભગવાન તો હતા જ. શ્રીલ પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે જય પતાકા સ્વામિનિતિ નામિને. નમો આચાર્ય પાદાય નિતાય કૃપા પ્રદાયિને ગૌર કથા ધામદાય નગર ગ્રામ તારિણે. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારિણે. શ્રીલા પ્રભુપાદ કી જય. જેઓ ભગવાનના પ્રત્યક્ષ સેવકો છે તેમને સર્વ ભયમાંથી ભગવાનનું રક્ષણ મળે છે. હરિ બોલ. રાઈટ. કૃષ્ણ પ્રોટેક્ટ્સ ફ્રોમ એવરી થ્રેટ. દરેક ભયમાંથી મોટામાં મોટો ભય હોય છે એમાંથી પણ મુક્તિ મળી જાય છે. મોટામાં મોટો ભય કયો છે? મૃત્યુનો ભય. એમાંથી પણ ભગવાનના ભક્તો જે છે એ એકદમ જેને કહેવાય ને કે સ્વતંત્ર અથવા તો ભયમાંથી મુક્ત થઈ જાય છે. સર્વ ભય. પછી બાકી બધા નાના નાના ભય તો ખરા જ. કૃષ્ણ પ્રોટેક્ટ્સ ધેટ. કોને પણ? પ્રત્યક્ષ સેવકો, જે લોકો સતત ભગવાનની સેવામાં લાગેલા છે તેમને he personally protects. રાઈટ. આપણે યુઝ્યુઅલી જયપતાકા સ્વામી મહારાજની વાત થાય છે ને તો ઘણી બધી વાર અત્યાર સુધી કદાચ 3-4 વખત તો નિયર ડેથ એક્સપિરિયન્સ, મતલબ પ્રાણ નીકળી ગયા છે શરીરમાંથી, બહાર જતા રહ્યા છે અને પછી સમહાઉ ઇટ કમ્સ બેક. એમને પણ ઘણી વાર એવી જે ખાસ અંગત હોય એમની સાથે ચર્ચા પણ કરેલી છે કે ગોલોકમાં જે એમના ગુરુભાઈઓ છે એમનું વેલકમ કરવા માટે તૈયાર છે, પણ એ ના પાડીને પાછા આવે છે. નહીં, હજી પ્રભુપાદનું મિશન મારે પૂરું કરવાનું છે. સો કેટલી બધી વાર ડિફીટ કરી નાખ્યા. આપણે બિલ્વમંગલ ઠાકુરની વાત ચાલે છે, 700 વર્ષ સુધી વૃંદાવનમાં એ ભગવાનના ભજનો લગતા હતા. કૃષ્ણ રોજ સાંભળવા આવે. ડિફીટેડ ધ ડેથ. કેટલા અગણિત, લાઈક અર્જુનને કેટલી વાર એઝ ઇફ લાઈક હમણાં આગળ પણ આવશે આપણે આજ અધ્યાયમાં ભીષ્મ પિતામહની સામે ઓલમોસ્ટ અર્જુન જે છે નિશસ્ત્ર થઈ જાય છે. રાઈટ. કર્ણની સાથે લડાઈ થાય છે ત્યારે પણ સિમિલર. પરંતુ
વેરી ઇમ્પોર્ટન્ટ કે કૃષ્ણ પ્રોટેક્ટ્સ. ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. હુ ઇઝ પ્રોટેક્ટિંગ યુ? આપણે ભારતમાં તો બધા સમજતા જ હોઈએ કે કોની ક્યાં જેને કહેવાય લાગવગ અથવા તો ઓળખાણ છે, એ તો સૌથી હાઈએસ્ટ પ્રોટેક્ટર ઇઝ કૃષ્ણ. જો એના પ્રત્યક્ષ સેવક બનવાની આપણે પ્રયત્ન કરીએ તો ધીરે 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 કરીને બધા જ પ્રકારના ભયમાંથી કૃષ્ણ આપણને પ્રોટેક્ટ કરે છે, એવરીથિંગ. અને બીજું નેક્સ્ટ પોઈન્ટ લખે છે, તેઓ સર્વશ્રેષ્ઠ વસ્તુઓનો ઉપભોગ કરે છે. એટલે કોઈ ઉપભોગ કરવા માટે ભગવાન પાસે જાય તો શું કહેવાય? અર્થાર્થી. પરંતુ અધરવાઇઝ ભગવાનની પાસે જાય તો શ્રેષ્ઠ વસ્તુઓ એમને મળે છે, કારણ કે ભગવાનની પાસે બધું શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ હોય છે. અને પ્રભુપાદ પછી આગળ ફર્ધર ક્લેરિફાય કરે છે, ભલે પછી તે બળજબરીથી એકઠી કરેલી હોય, રાઈટ, ફોર્સફુલી. આપણને લાગે ફોર્સફુલી, આપણને લાગે કે આવું ના થવું જોઈએ, આવું ના કરવું જોઈએ, પણ ઇટ્સ નોટ લાઈક ધેટ. આગળ પ્રભુપાદ બહુ ક્લિયરલી એ કરે છે કે જે દેવ નગરી એટલે કે સ્વર્ગલોક, આપણે જે ગોલોકા ચાર્ટમાં ભણીએ છીએ ને લેવલ 1માં, કે ઉપર જાઓ એમ લોક આવે, અને પછી અત્યારે આપણું ભુવનલોક, સ્વરલોકમાં દેવી દેવતાઓના લોક સુધી યાદવો જઈ આવ્યા, અને એમની જે સભા જે છે આખી લઈ આવ્યા, એટલે આખું બિલ્ડિંગ વોટ્સ એવર ઇટ વિલ બી, તો એ લઈને આવ્યા અને અહીંયા આગળ સ્થાપિત કર્યું. અને એ કોના માટે? તો બહુ ક્લિયરલી લખ્યું છે આગળના પેરેગ્રાફમાં પ્રભુપાદે, ભગવાનને ખુશ કરવા માટે, ભગવાનની સેવા માટે, રાઈટ. બળજબરીથી લઈ આવ્યા એટલે શેના માટે? પોતાના ઉપભોગ માટે નહીં. દે વોન્ટ ટુ ઓફર ટુ કૃષ્ણ. વોટ એવર ઇઝ ધ બેસ્ટ શુડ બી ઓફર ટુ કૃષ્ણ. બેસ્ટ ઓફ બેસ્ટ ઓફ બેસ્ટ. પ્રભુપાદ કહે છે ને કે ડીટી વર્શિપ શુડ બી ફર્સ્ટ ક્લાસ. ફર્સ્ટ ક્લાસ. તમારી પાસે જે કોઈ પણ હોય, પ્રભુપાદ એવું કહે છે, તમારી આવક જે પ્રમાણેની હોય એ પ્રમાણેના તમારે ભગવાનના ઉત્સવો તહેવારો ઉજવવા જોઈએ. દાખલા તરીકે જન્માષ્ટમી આવે છે, રાઈટ, અથવા તો એના પછીના જે કંઈ પણ ઉત્સવો આવે, વી શુડ યુટિલાઇઝ જે કંઈ પણ લક્ષ્મીજી આપણને આપવામાં આવ્યા છે. લક્ષ્મી હંમેશા વિષ્ણુની સેવામાં હોય, તો એમની સેવામાં ઉપયોગ કરવાનો. ધેન વી આર રાઈટ, અધરવાઇઝ વી આર ટોટલી રોંગ. જેવી રીતે આપણે અહીંયા આગળ પણ પ્રભુપાદ અનેક જગ્યાએ કહેતા હોય છે કે તમે તમારી લક્ષ્મીનો ઉપયોગ ભગવાનની સેવામાં કરો. નહીં તો ઇવન ડીટીઝની વર્શિપ ફર્સ્ટ ક્લાસ. દાખલા તરીકે મંદિર બનાવવામાં આવે ને તો ઇસ્કોન મિનિસ્ટ્રી ઓફ ડીટી વર્શિપ છે, અને કેટલા બધા અપ્રુવલ્સ આવે. તમને એવું લાગે કે ખાલી જમીનનું અપ્રુવલ આપણે અહીંયા આગળની ગવર્મેન્ટમાંથી લેવાનું હોય, કે બાંધકામનું અપ્રુવલ લેવાનું હોય લોકલ પીડબ્લ્યુડી ડિપાર્ટમેન્ટમાંથી. ના, એવું નહીં. એના ઉપરાંત ઇસ્કોનની 17 મિનિસ્ટ્રીઓ છે, દરેક મિનિસ્ટ્રીમાંથી અપ્રુવલ. ને એમાં સૌથી પહેલી કાળજી એ લોકો શું કહે કે દાખલા તરીકે મંદિરની આવક 0 થઈ જાય આવતા વર્ષો સુધી, કેટલાય વર્ષો સુધી, છતાંય જે ભગવાનની સેવા છે એ કેવી રીતે ફર્સ્ટ ક્લાસ ચાલુ રહે એટલી વ્યવસ્થા છે તમારી જોડે, ધેન ઓનલી યુ બિલ્ડ ધ ટેમ્પલ. નહીં તો એ ટેમ્પલ બિલ્ડ કરવાની પરમિશન જ ના આપે. એટલે કેટલું એનું ઇમ્પોર્ટન્સ છે. ભગવાનની સેવા ઇરિસ્પેક્ટિવ ઓફ, ભલે અંદરમાં મંદિરના પરિસરમાં રહેતા લોકો છે, એકદમ સાદામાં સાદું જીવન જીવતા હોય, જમીન પર સૂઈ જતા હોય, રાઈટ, 1-2 કપડામાં આખું વર્ષ ચલાવી લેતા હોય, ખાવા પીવામાં એકદમ જેને કહેવાય મોડરેટ હોય, પણ કૃષ્ણા સર્વિસ તમે જાઓ તો, આજે જ સવારે હમણાં શ્રૃંગાર દર્શન હતા શ્રી રાધા ગોવિંદના. ઇફ યુ સી, ઓ માય ગોડ, સો બ્યુટીફુલ, સો બ્યુટીફુલ. પિંક કલરના કપડા પહેરાયા હતા, અને ગળામાં પિંક અને બ્લુ કલરના મણકાવાળી માળા હતી, ને સો એન્ચેન્ટિંગ. એટલે વી કેન રિયલાઇઝ કે કૃષ્ણાઝ વર્શિપ, વોટ એવર વી ડુ ફોર કૃષ્ણ શુડ બી બેસ્ટ. તમારી પાસે જે બેસ્ટ હોય કૃષ્ણને આપવું જોઈએ. અને ઓલવેઝ અવર એફર્ટ શુડ બી લાઈક ધેટ, અવર એટેમ્પ્ટ શુડ બી લાઈક ધેટ. ટાઈમ તો બેસ્ટ ટાઈમ કયો મારા જીવનનો? સૌથી વધારે બેસ્ટ ટાઈમ સવારનો ટાઈમ. કેન આઈ ઓફર ધીસ ટુ કૃષ્ણ, રાઈટ. પછી મારી જીભની શક્તિ છે મારામાં, સૌથી વધારે શક્તિ મારે શેમાં ઉપયોગ કરવી જોઈએ? એટલીસ્ટ ચેન્ટિંગ હરે કૃષ્ણ. મને બ્રેઇન આપ્યું છે વિચારવા માટે, મારે શેમાં ઉપયોગ કરવો જોઈએ? મારે ટુ સ્ટડી શ્રીમદ ભાગવતમ, શ્રીમદ ભગવદ્ ગીતા, રાઈટ. મારે જોવામાં આંખો શેના માટે? બેસ્ટ આઈ શુડ ઇન્વેસ્ટ ઇન ધ બ્યુટી ઓફ કૃષ્ણ, ભગવાનના દર્શન કરવા માટે, રાઈટ. એવરીથિંગ વોટ એવર યુ હેવ બેસ્ટ ઇફ યુ ઓફર ટુ કૃષ્ણ, તો ઓબ્વિયસલી પ્રભુપાદ કહે છે તેઓ શ્રેષ્ઠ વસ્તુઓનો ઉપભોગ કરે છે. આપણે ખોટું નથી કરવાનું, બળજબરીથી લેવાનું નથી, પરંતુ યાદવો માટે ભગવાનને જો જોઈતું હોત તો ભગવાન પોતે સર્જન કરી નાખત, પણ યાદવોના દ્વારા ભગવાન એસ્ટાબ્લિશ કરવા માંગે છે કે ભગવાનના ભક્તો ભગવાન માટે બધું જ શ્રેષ્ઠ લઈ આવે છે. અને એકચ્યુઅલી શ્રેષ્ઠ જે છે હંમેશા સર્વોત્તમ વ્યક્તિના ઉપયોગ માટે વપરાવું જોઈએ.
તો સર્વોત્તમ કોણ છે? ભગવાન છે. તો એમના ઉપયોગ માટે લઈ આવ્યા યાદવો. અને ભગવાન ભક્ત વત્સલ હોવાથી પોતાના શુદ્ધ ભક્તો તરફ પક્ષપાત દાખવે છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ સ્ટેટમેન્ટ, વેરી ઇમ્પોર્ટન્ટ. વિલ નોટ બી એબલ ટુ અન્ડરસ્ટેન્ડ મહાભારત. મોટા ભાગના લોકો મહાભારતને બહુ જ મિસઅન્ડરસ્ટેન્ડ કરે છે કે પાંડવો જે છે અહીંયા આગળ છળ કર્યું ને ત્યાં છળ કર્યું ને આ રીતે પેલાને મારી નાખ્યો ને ઓલાને મારી નાખ્યો. દે ઓલ ડુ નોટ અન્ડરસ્ટેન્ડ ધ બેસિક પ્રિન્સિપલ, અંડરલાઇંગ પ્રિન્સિપલ, જે આપણા અસ્તિત્વનો, આધ્યાત્મિકતાનો પાયો છે. શું છે? ભગવાન પોતાના શુદ્ધ ભક્તો તરફ પક્ષપાત દાખવે છે. ભગવાન માટે બધા સરખા છે, બધા જીવો ભગવાનના અંશ છે. કૃષ્ણ લવ્સ એવરીબડી, બટ when he does his pastime, જ્યારે એમની લીલાઓ કરે છે ત્યારે he always have a bias towards his devotees. કારણ કે ભગવાન કહે છે જે મારા શુદ્ધ ભક્ત છે એની પાસે હું વેચાઈ જઉં છું. રાઈટ? કૃષ્ણ બધું આપી દે, કોઈને ધન જોઈતું હોય, કોઈને કંઈક પ્રોબ્લેમનું સોલ્યુશન જોઈતું હોય આપી દે, પણ ભક્તિ અથવા પોતાનો પ્રેમ એ નથી આપતા. કારણ કે એકવાર એ આપી દે તો પછી ભગવાન એના એઝ ઇફ લાઈક પપેટ બની જાય છે એવી રીતે. એટલે ભગવાન પક્ષપાત ભગવાનથી થઈ જાય છે, સ્વાભાવિક રીતે થઈ જાય છે. અને ભૌતિક જગતની શ્રેષ્ઠ વસ્તુઓથી સમૃદ્ધ થયેલું દ્વારકાનગર સમૃદ્ધિથી છલકાતું હતું. તમને ખ્યાલ છે આપણે ડિસ્કસ કર્યું હતું કે એ વખતે આખા પૃથ્વીનું જેને કહેવાય કે શાસન એક જ સેન્ટરમાં હતું. ક્યાંથી ચાલતું હતું? કેપિટલ શું હતું પાટનગર? દ્વારકા. હસ્તિનાપુર. હસ્તિનાપુર. યસ, પરફેક્ટ. હસ્તિનાપુર હતું. અને હસ્તિનાપુર વોઝ ધ કેપિટલ ઓફ એન્ટાયર વર્લ્ડ. એવું નહીં, હસ્તિનાપુર એટલે દિલ્હી અત્યારનું. દિલ્હી કેપિટલ છે ભારતનું છે એવું નહીં, આખા વિશ્વનું જેને કહેવાય કે રાજ નગરી હતી એની. અને ત્યાં આગળ તો ઓબ્વિયસલી કેટલું બધું જેને કહેવાય કે ધન સંપત્તિ હશે, પણ એના કરતા એ બધું જે હતું એ કેવું હતું? ભૌતિક હતું. ભૌતિક એટલે કે લૌકિક લોકો દ્વારા બનાવાયેલું. પરંતુ જે દિવ્ય હતું, જે દેવોની નગરીમાં હતું, તે જઈને યાદવો લઈ આવ્યા હતા. અને તે સ્વર્ગલોકમાં શ્રેષ્ઠ દેવોને શોભે તેવું સુધર્મા નામનું સભાગૃહ જે છે એ પૃથ્વી પર કોઈ રાજ્યમાં પ્રભુપાદ કે હોઈ ના શકે. દિવ્ય વસ્તુ છે અહીંયા કેવી રીતે હોઈ શકે? આપણું જગત નશ્વર છે, એટલે હસ્તિનાપુરમાં શ્રેષ્ઠ હશે આખી પૃથ્વીનું, પરંતુ એ નશ્વર હતું, ભૌતિક પંચમહાભૂતોમાંથી બનાવેલું. જ્યારે સ્વર્ગલોકમાંથી જે લઈ આવેલા હતા એ કેવું હશે? ઇટ ઇઝ સમથિંગ લાઈક ટ્રાન્સેન્ડેન્ટલ. એ પંચમહાભૂતોનું નહીં. એવું સુધર્મા નામનું સભાગૃહ જે છે એ આ યાદવો જે છે એ પૃથ્વી ઉપર લઈ આવ્યા હતા. દેવોને કશું નહીં કરી શકેલા. દાખલા તરીકે આગળના શ્લોકમાં આપણે જોયું, જયારે પારિજાત ભગવાનને જોઈતું હતું તો ભગવાન અહીંયા ન ઉગાડી શકે, પણ ભગવાને લીલા કરવી હતી ને, ભગવાન સત્યભામાને લઈને ગયા ને પારિજાત ઉખાડીને લઈ આવ્યા. લો બોલો શું કરી લેવું છે? અને ઇન્દ્રરાજને ફરીથી ઇન્દ્રદેવને બ્રહ્મા નાખી દીધા. એ પણ પાછા ભૂલી ગયા કે આ તો ભગવાન છે. કારણ કે આમાં બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. આપણે એક વસ્તુ ધ્યાનમાં રાખવી જોઈએ કે માયા આપણી ઉપર ગમે ત્યારે કબજો કરી લે છે, અને મોટે ભાગે કબજો હોય છે માયાનો. એટલે આપણને એવું લાગે કે આ ધન છે ને મેં કમાયેલું છે એટલે આ મારું છે, આ પ્રોપર્ટી જે છે આ પ્રોપર્ટી મારી છે. અને અથવા તો સમજો કે કોઈ ઘરેણા છે કે કોઈ સત્તા છે તો આ મારી છે, આપણને એવું લાગે. આપણે ભૂલી જઈએ છીએ કે અલ્ટિમેટલી એવરીથિંગ બિલોંગ્સ ટુ કૃષ્ણ. દરેક વસ્તુ કૃષ્ણની છે. એટલે દેવોને પણ એ ભાન કરાવવા માટે કૃષ્ણ જે છે એ એલાઉ કરે છે. એ પોતે પણ પારિજાત લઈ આવ્યા. પછી યાદવો ગયા તો કે ભાઈ આ સુધર્મા નામનું દેવ સભાગૃહ લઈ આવો. એવરીબડી શુડ રિયલાઇઝ કે એવરીથિંગ ઇઝ ફોર કૃષ્ણ. જ્યારે આપણે આ રિયલાઇઝ કરશું કે આઈ એમ નોટ ધ એન્જોયર, આઈ એમ નોટ ધ પ્રોપરિએટર, આઈ એમ નોટ ધ કંટ્રોલર, દેટ મીન્સ આપણે ભોગતા નથી, આપણે કંટ્રોલ કરવા વાળા નથી ને આપણે માલિક નથી. બધાના માલિક, બધું જ ભોગવવા વાળા અને બધું જ નિયમન કરવા વાળા શ્રી કૃષ્ણ છે. કૃષ્ણ એ અલગ અલગ લીલાઓથી એસ્ટાબ્લિશ કરે છે કે ધીસ ઇઝ હાઉ ઇટ ઇઝ. અને એવું આપણે સમજીએ તો તુરંત માયાની પકડમાંથી બહાર નીકળી જઈએ. એટલે યાદવોને કૃષ્ણના, ભગવાન કૃષ્ણના લાડ અને સંરક્ષણની ખાતરી હતી. કેટલા અદ્ભુત શબ્દો છે કે જેવી રીતે પ્રભુપાદ કહે છે કે જેવી રીતે પિતાના સાથે બાળક હોય અને કોઈ એકદમ જેને કહેવાય ને કે નિર્ભય હોય. પ્રભુપાદ એમના જીવનનો દાખલો આપે છે. આમાં એક સરસ લેક્ચરમાં કહે છે, પ્રભુપાદ નાના હતા અને એમના પપ્પા એમને કલકત્તામાં પેલી સિટી બસ આવે ને, આપણે જેવી સિટી બસ હોય એમાં લઈ જાય છે. અને પ્રભુપાદ મે બી 5 વર્ષના હશે. અને સિટી બસમાં બધી સીટો ભરેલી, એટલે બધા ઉભેલા હતા. અને પ્રભુપાદે એમના પપ્પાની આંગળી પકડેલી હતી. ઓકે, પછી એવું થયું કે ટિકિટ ચેકર જે છે આગળથી આવ્યો અને એમના પિતાને લઈને આવ્યો, ને પછી વચ્ચે થોડી ગેપ હશે એટલે આંગળી પકડી હશે પણ છોકરો થોડો દૂર હશે.
ટિકિટ ચેકરને થોડો મજાક કરવાની ઈચ્છા થઈ, એટલે પ્રભુપાદને પૂછે છે, ટિકિટ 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 ક્યાં છે? એટલે પ્રભુપાદ કે નથી. તો કે નેક્સ્ટ ટ્રેન પર ઉતારી દઉં છું કે. એટલે પ્રભુપાદ તો બી પ્રભુપાદ કે હું એટલો નિશ્ચિંત. પ્રભુપાદ કહે છે કે પેલા પપ્પા છે ને કે એમને મળી લો કે. બરાબર, આંગળી કરી. પ્રભુપાદ કહે છે કે એક બાળકને કેટલું નિશ્ચિંત કે મને બિલકુલ ચિંતા નહીં, કે કંડક્ટર કે ઉતારી દઈશું તો કે પેલા પપ્પા છે ને પપ્પાને વાત કરી લો. ઇટ ઇઝ લાઈક ધેટ. એ જ શબ્દો અહીંયા આગળ છે કે કૃષ્ણના લાડ અને સંરક્ષણની ખાતરી, પૂરેપૂરો વિશ્વાસ, કોઈ પણ કન્ડિશન હોય. યાદવો કેમ દેવો ઉપર જેને કહેવાય કે એક જાતનો હુમલો કરી શકે, અથવા ત્યાંથી લઈને આવી શક્યા. દેવોએ વળતો હુમલો કર્યો હશે, હુમલો એમને નહીં કર્યો હોય, એ લેવા ગયા હશે અને પેલા એમ કે આ તો મારું છે. તો કે નહીં ભાઈ, જે કંઈ પણ શ્રેષ્ઠ છે કૃષ્ણ માટે છે, હું લઈ જઉં છું. અને ના લઈ જવા દે તો એમને પરાસ્ત કર્યા હશે. રાઈટ? તો એ કેવી રીતે કરી શકે? કારણ કે એમને એમના સંરક્ષણની ખાતરી હતી. મારું બેકઅપ શું છે? દરેક વ્યક્તિ કયા જોરમાં બોલતો હોય કે એનું બેકઅપ શું છે? તો યાદવોને શ્રી કૃષ્ણજીનું બેકઅપ હતું. અને ભગવાનના શુદ્ધ ભક્તો ભગવાનને વિશ્વની ઉત્તમ વસ્તુ અર્પણ કરે છે. અર્પણ કરવા માટે લાવ્યા હતા, પોતાના ઉપભોગ માટે નહીં. અને વિશ્વમાં ઉપલબ્ધ એવી શ્રેષ્ઠ સુખ સગવડો ભગવાન કૃષ્ણને યાદવોએ અર્પણ કરી હતી. ઓનલી ફોર કૃષ્ણ. ધેર લાઈફ વેર ફોર કૃષ્ણ. તમને યાદ હોય તો જયારે ભગવાનનું દ્વારકામાં પ્રવેશ થાય છે, આપણા આગળના અધ્યાયમાં આવ્યું હતું, ત્યારે બધા કોઈ ખાતા હતા, કોઈ સૂતા હતા, કોઈ કંઈ કામ કરતા હતા, બધા બધું છોડીને કૃષ્ણજીને વેલકમ કરવા માટે પહોંચી જાય છે. કેટલું મહત્વની વાત છે, કેટલા સમર્પિત હશે એ લોકો. આપણા ઘરમાં પણ દાખલા તરીકે આરતી ચાલતી હોય, એવરીબડી શુડ લીવ ધેર વર્ક. ને ખબર હોવી જોઈએ કે ભાઈ હવે મેઇન માણસનું કામ ચાલે છે. અથવા તો મંદિરમાં તમે હો કે તમારા ઘરના અલ્ટરમાં હો અને કોઈ ફોન આવે, યુ શુડ નોટ ટેક. ને દાખલા તરીકે તમે બહુ મોટા તમારા ઘરે પ્રાઇમ મિનિસ્ટર કે ચીફ મિનિસ્ટર આવ્યા હોય અને એની સામે તમે ફોન ઉપર બીજાની સાથે વાતો કરો, ઇઝ ઇટ ડન? નોટ ડન. યુ હેવ ટુ ગીવ ફૂલ રિસ્પેક્ટ. તમને ખ્યાલ હોવો જોઈએ કે આ સાક્ષાત અહીંયા જ બેઠા છે અને આખા પરમ બ્રહ્માંડોના સ્વામી છે. આઈ શુડ નોટ ટેક. આઈ શુડ બીજી બધી વાત પણ ન કરવી જોઈએ. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. યાદવો એ ટાઈપનું એટેન્શન કૃષ્ણને આપતા હતા. અને ઓબ્વિયસલી જેટલું એટેન્શન, જેટલું સમર્પણ આપે છે, કૃષ્ણ એટલો જ પ્રેમ અને એટલું જ રક્ષણ આપે છે. બદલામાં આવા સેવકો રક્ષિત અને નિર્ભય હતા. જેટલું આપણું ડિપેન્ડન્સ કૃષ્ણ પર વધતું જાય, એટલો આપણા હૃદયમાંથી ભય નીકળતો જાય. ચાહે ગમે તેવી બીમારી હોય, ચાહે ગમે તેવું આર્થિક પ્રોબ્લેમ હોય, ચાહે ગમે તેવી સામાજિક સમસ્યા હોય, યુ સિમ્પલી બીકમ ટોટલી નિર્ભય. આપણે નિર્ભય બની જઈએ છીએ. નિર્ભય ઓર બીજી કોઈ રીતે ના બનાય. પ્રભુપાદ ભગવદ્ ગીતાના લેક્ચરમાં પણ કહે છે ને, અભયમ સત્વ સંશુદ્ધિ, એની વ્યાખ્યામાં પ્રભુપાદ શું કહે છે કે સૌથી વધારે અભય કોણ બની શકે? કે જેને કૃષ્ણ પર વિશ્વાસ હોય. દાખલા તરીકે જે વ્યક્તિ બધું છોડીને કૃષ્ણની સેવામાં પોતાનું જીવન વિતાવવા માટે નીકળે છે, હી ઇઝ ટોટલી ડિપેન્ડન્ટ ઓન કૃષ્ણ. કે ભાઈ રહેવાનું ક્યાં, ખાવાનું ક્યાં, કેવી રીતે જીવાશે, નહીં, છોડી દીધું. પરમ પૂજ્ય નામાનિષ્ઠ પ્રભુ સેમ જયારે એમને છોડ્યું હતું, ઇન્ફોસિસમાં જોબ હતી, IIT બધું છોડી દીધું. અને એવું નહીં કે ઘર બી બહુ મધ્યમ વર્ગનું જીવન, તો આવકનો બી એટલો બધો બેકઅપ ના હોય. અને કોણ ખવડાવશે, કોણ રાખશે, કેવી રીતે જીવશું? કૃષ્ણ વિલ મેનેજ. અને કૃષ્ણ મેનેજીસ. રાઈટ? ભૂલકણો બદ્ધ ભય, જીવ ભયભીત હોય છે. આપણને ભય કેમ લાગે છે? પ્રભુપાદ કહે છે કારણ કે આપણે ભૂલકણા છીએ. આપણે ભૂલી જઈએ છીએ કે આપણને સૌથી મોટું બેકઅપ છે. જ્યારે એ બેકઅપ હોય ને, ત્યારે વ્યક્તિ કદી ભયભીત થતો નથી. આપણે જ્યારે કૃષ્ણ પર આપણી જે શરણાગતિ છે, કૃષ્ણજીની તરફ આપણી શરણાગતિ જ્યારે આપણે જેટલી વધારીશું, તેમ આપણો ભય જે છે ઓછો થશે. નહીં તો ઘણા બધા લોકો હોય, કાલે આર્થિક મંદી આવી જશે તો શું થશે, શેર માર્કેટ પડી જશે તો શું થશે, કાલે ચાલતા એક્સિડન્ટ થઈ જશે તો શું થશે, એમનેમ જ લોકો ભયમાં હોય છે. કેમ? કારણ કે એમને કૃષ્ણજીની પ્રતિ શરણાગતિ એટલી બધી હોતી નથી. જેટલી શરણાગતિ વધે તેમ ભય ઓછો થતો જાય. ઊંઘમાં હોઈએ છીએ મોટે ભાગે. પ્રભુપાદ આપણને આ આધ્યાત્મિક ઊંઘ કહે છે. આપણને ભય કેમ લાગે છે? કારણ કે આધ્યાત્મિક રીતે આપણે ઊંઘમાં હોઈએ છીએ. અને ઊંઘમાં સપનું આવે, સપનામાં વાઘ જોઈએ અને કેવો બિયાઈએ, એવી રીતે પ્રભુપાદ કહે છે ભ્રમ છે. અને બીજા કોઈને તો વાઘ દેખાતો નથી. એટલે જે માણસ પોતાના સ્વરૂપને ભૂલી ગયો નથી, તેને બિલકુલ ભય નથી. આપણું સ્વરૂપ શું છે? જીવેર સ્વરૂપ હોય કૃષ્ણેર નિત્યદાસ. જો એ સ્વરૂપ આપણને યાદ રહે તો આપણે ભૂલીએ નહીં. અને યાદવો જે છે એ સ્વરૂપ હંમેશા યાદ રાખતા હતા. ભગવાનની સેવામાં સંપૂર્ણપણે જાગૃત હતા. તેમને ડરાવનાર વાઘ હતો જ નહીં. જો ખરેખર વાઘ હોત તો પણ તેમનું રક્ષણ કરનારા ભગવાન તો હતા જ. વેરી સુપર પરફેક્ટ. ચાલો, લેટ અસ રિસાઇટ શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 14મો અધ્યાય શ્લોક નંબર 39. જેમણે આગળનો શ્લોક ન બોલાવ્યો હોય તે આ શ્લોક બોલાવી શકે છે.
कच्चितेनामयं तात भ्रष्टतेजा विभासि मे। विभासिस्मे अलब्धमानो वज्ञातः किं वा तात चिरोषितः। लब्धमानो अवज्ञात किं वा तात चिरोषितः। कच्चितेनामयं तात भ्रष्टतेजा विभासि मे। कच्चितेनामयं तात भ्रष्टतेजा विभासि मे। लब्धमानो वज्ञातः किं वा तात चिरोषितः। अलब्धमानो वज्ञातः किं वा तात विरोषितः। પ્રભુજી માંથી જેમણે આગળનો શ્લોક ના બોલાવ્યો હોય એને પછી વાંચો. कच्चिते अनामयं तात भ्रष्टतेजा विभासि मे। कच्चितेनामयं तात भ्रष्टतेजा विभासि मे। अलब्धमानो अवज्ञातः किं वा तात चिरोषितः। अलब्धमानो अवज्ञातः किं वा तात चिरोषितः। कच्चितेनामयं तात भ्रष्टतेजा विभासि मे। कच्चितेनामयं तात भ्रष्टतेजा विभासि मे। अलब्धमानो वज्ञातः किं वा तात चिरोषितः। अलब्धमानो अवज्ञातः किं वा तात चिरोषितः। कच्चितेनामयं तात भ्रष्टतेजा विभासि मे। कच्चितेनामयं तात भ्रष्टतेजा विभासि मे। अलब्धमानो वज्ञातः किं वा तात चिरोषितः। अलब्धमानो वज्ञातः तात चिरोषितः। कच्चितेनामयं तात भ्रष्टतेजा विभासि मे। कच्चितेनामयं तात भ्रष्टतेजा विभासि मे। अलब्धमानो वज्ञातः किं वा तात चिरोषितः। अलब्धमानो वज्ञातः वा तात चिरोषितः। माताजी कच्चितेनामयं तात भ्रष्टतेजा विभासि मे। कच्चितेनामयं तात भ्रष्टतेजा विभासि मे। अलब्धमानो व्यज्ञतः किं वा तात चिरोषितः। अलब्धमानो ज्ञातः किं वा तात चिरोषितः। कच्चितेनामयं तात भ्रष्टतेजा विभासि मे। कच्चितेनामयं तात भ्रष्टतेजा विभासि मे। अलब्धमानो वज्ञातः किं वा तात चिरोषितः।
अलब्धमानो न ज्ञातः किं वा तात चिरोषितः कश्चिदेनामयं तात भ्रष्टतेजा विमासि मे अलब्धमानो वक्नातः किं वा तात चिरोषितः कच्चिदेनामयं तात भस्यतेजा विभासि मे लब्धमानो अवज्ञात किं वा तात चिरोषितः कच्चित् अनामयं तात भ्रष्टतेजा विमासि मे लब्धमानो वज्ञातः किं वा तात चिरोषितः चित्तेनामयं तात भ्रष्टतेजा विभासि मे अलब्धमानो वज्ञातः किं वा तात चिरोषितः भ्रष्टतेजा विभासि मे विभासि मे अलब्धमानो वज्ञातः किं वा तात चिरोषितः अलब्धमानो न ज्ञातः तात चिरोषितः कच्चिदेनामयं तात भ्रष्टतेजा विभासि मे कच्चिदेनामयं तात भ्रष्टतेजा विभासि मे अलब्धमानो वज्ञातः किं वा तात चिरोषितः अलब्धमानो न ज्ञातः तात चिरोषितः कश्चिदेनामयं तात भ्रष्टतेजा विभासि मे कच्चिदेनामयं तात विभासि मे अलब्धमानो वज्ञातः किं वा तात चिरोषितः અહીંયા સ્ટોપ કરીશું આજે so that you can take શબ્દાર્થ લઈ શકીએ છીએ. We have 2 minutes. શબ્દાર્થ લઈ શકીએ છીએ. Let us take. કચ્ચિત છે કે કેમ? એ તારી અનામયમ તબિયત બરાબર છે? હાથ વાલા ભાઈ
ભ્રષ્ટ વિહીન તેજાહા તેજ વિભાસી દેખાય છે મને અલબ્ધમાન માન રહિત અવજ્ઞાત ઉપેક્ષિત કિમ જોકે વા અથવા સાત વાલાભાઈ તિરોશિત લાંબા નિવાસને લીધે અનુવાદ બાય His Divine Grace સબય ચરણારવિંદ એ શ્રી ભક્તિવેદાંત સ્વામી શિલા પ્રભુપાદ કી જય. હે ભાઈ અર્જુન, તારી તબિયત બરાબર છે કે નહીં તે મને કહે. તારા દેહની કાંતિ હણાઈ ગઈ હોય તેવો તું દેખાય છે. તું દ્વારકામાં દીર્ઘકાળ રહ્યો તેથી બીજા લોકોએ તારું અપમાન ને ઉપેક્ષા કરી હોય તેથી આવું બન્યું છે. એક ભાઈને પ્રશ્ન છે આર્યો. હા, નાનો જ છે ભાવાત. વાંચી જાઓ બીના માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. શીલા પ્રભુપાદ કી જય. ભાવાર્થ. મહારાજ યુધિષ્ઠિરે સર્વદ્રષ્ટિએ દ્વારકાના કલ્યાણ વિશે પૂછપરછ કરી, પણ છેવટે એમણે એવું તારણ કાઢ્યું કે જ્યાં સુધી ભગવાન કૃષ્ણ ત્યાં હોય ત્યાં સુધી કાંઈ અશુભ બની શકે નહીં. પણ સાથે સાથે અર્જુન નિસ્તેજ દેખાતો હતો અને તેથી મહારાજે તેના ક્ષેમ કુશળ વિશે પૂછતા અનેક મહત્વના પ્રશ્નો કર્યા. હરે કૃષ્ણ પ્રભુજી. શીલા પ્રભુપાદ કી જય. આની ચર્ચા આપણે 40મા શ્લોકની સાથે લઈ જઈશું, સો ધેટ કાલે નવા શ્લોકની શરૂઆત કરશું. અને યસ કૃપાલી માતાજી, ધીસ ઇઝ આજે છે એ કન્ટિન્યુટીમાં જ છે. એકચ્યુઅલી શીલા પ્રભુપાદ જે છે એ ખ્યાતિ માતાજીનો પ્રશ્ન છે ને. શીલા પ્રભુપાદ જે છે એ આ શ્લોકના ભાવાર્થમાં અમુક ઘટનાઓ લઈ આવે છે, એટલે ફ્લેશબેક થાય ને એના જેવું છે. એટલે સિક્વન્સ વાઇઝ બધું બરાબર છે, ફ્લેશબેક ની વાત ચાલે છે. ઓકે, ચાલો. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુ યદેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. શીલા પ્રભુપાદ કી જય. ગણરાજ શ્રીમદ ભાગવતમ કી જય. સદગુરુ દેવ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુ. કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ હરે કૃષ્ણ પ્રભુજી. પ્રણામ. યસ હરે કૃષ્ણ પ્રભુજી. પ્રણામ. પંચાલ પ્રભુજી. સુદામા સેવા કરવી. એક મિનિટ, અવાજ કપાઈ ગયો તમારો. જયંત પંચાલ પ્રભુજી. પંચાલ પ્રભુ અને મીમાંસા પાઠક માતાજી. મીમાંસા પાઠક માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. મારો બી આજે હું એ કરી દીધી સબનો કે આજે એટલે મેં રિમાઇન્ડર કાઢી નાખી દીધું. કન્ટિન્યુ કરી દેજો. મને યાદ આવી ગયું એટલે હમણાં જ હું જસ્ટ કરી દીધી છે. કરી દીધી છે. ઓકે, સરસ. ચાલો, તો હીર પટેલ માતાજી આપણે ગઈકાલે કવર કર્યા હતા, રાઈટ? સો જયેન્દ્ર પંચાલ પ્રભુજી, મીમાંસા પાઠક માતાજી અને કીર્તિકુમાર બારી, ત્રણેયને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિભરી પ્રેમમય સેવા પ્રાપ્ત થાય. અને જેવી રીતે યાદવો અને ભગવાનના ભક્તો બેસ્ટ આઉટ ઓફ બેસ્ટ સૌથી શ્રેષ્ઠ વસ્તુ ભગવાનને સમર્પણ કરતા હતા, તેવી રીતે તેઓ પણ પોતાના જીવનની શ્રેષ્ઠ વસ્તુ, પોતાનો શ્રેષ્ઠ સમય, શ્રેષ્ઠ શક્તિ અને શ્રેષ્ઠ ધન જે કાંઈ પણ મળે બધું જ ભગવાનને સમર્પિત કરી શકે. તેના માટે આપણે બધા સાથે મળીને હરે કૃષ્ણ મહામંત્ર બોલીશું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુજી. દંડવત